નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોશું સ્વાધ્યાય 4.2ની ત્રીજી રચના, જે થોડીક ડિફરન્ટ છે, બરાબર, અને ઇઝી છે. ડિફરન્ટ છે પણ બહુ ઇઝી છે. અહીંયા ત્રીજી રચનામાં એવું કીધું છે કે સમબાજુ ચતુષ્કોણ BEND રચો, જેમાં BN, તો BN તમે જોઈ શકો સામસામેના શિરોબિંદુ થયા, જે 5.6 સેમી, અને DN એ પણ સામસામેના શિરોબિંદુ થયા 6.5 સેમી. એટલે અહીંયા આપણને આ રચનાની અંદર છે ને બાજુઓના માપ જ નથી આપ્યા, ખાલી બે વિકર્ણોના માપ આપેલા છે, અને એના દ્વારા આપણે ચતુષ્કોણ રચવાનો છે, બરોબર. તો સમબાજુ ચતુષ્કોણની આપણે થિયરી લાસ્ટ ચેપ્ટર 3ની અંદર જોયું હતું કે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કેવા હોય, કાટખૂણે દુભાગતા હોય, બરોબર. એટલે કે 90 બંને વિકર્ણ જે એકબીજાને દુભાગે, બંને જ્યાંથી છેદે છે એકબીજાને ત્યાંથી 90 ડિગ્રીનો ખૂણો બનાવે છે, અને બંને ચતુષ્કોણો એકબીજાને પરસ્પર કાટખૂણે દુભાગે. તો મેં અહીંયા એ લખેલું છે, જો કે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે, એટલે બે સરખા ભાગ પાડે આ વિકર્ણના, બરોબર. માટે સમબાજુ ચતુષ્કોણ BEND ના વિકર્ણો રેખાખંડ DE અને રેખાખંડ BN પરસ્પર કાટખૂણે દુભાગે છે, એટલે બંને બે સરખા ભાગ પાડે. તો રેખાખંડ D નો લંબ દ્વિભાજક દોરીને ચતુષ્કોણ BEND રચી શકાય. તો આપણે પહેલા છે ને રેખાખંડ DE દોરીએ. કેટલો છે? 6.5. તો સ્કેલની મદદથી આપણે પહેલા 6.5 નો રેખાખંડ DE રચીએ. તો જો અહીંયા હું રચું છું 6.5 નો રેખાખંડ, આ D અને E, બરોબર. તો અહીંયા મેં લખ્યું કે 6.5 સેમી લંબાઈનો રેખાખંડ DE દોર્યો, એટલે કે આપણે રચનાનો મુદ્દો લખ્યો કે 6.5 સેમી લંબાઈનો રેખાખંડ DE દોર્યો, બરોબર. હવે એનો લંબ દ્વિભાજક એટલે કે એને લંબ દ્વિભાજક એટલે બે સરખા ભાગ કરે, બરોબર. એટલે આપણે એને લંબ દ્વિભાજક દોરવા માટે શું કરવાનું? જે આપણે રેખાખંડ દોરીને D એને અડધા કરતાં વધારે માપ લેવાનું પરિકરના મદદથી. લીધું? જો અડધા કરતાં વધારે માપ લીધું, બરોબર. હવે આ જે વર્તુળનું માપ છે ને, બંને શિરોબિંદુઓ ઉપરથી એક વખત ઉપર અથવા એક વખત નીચે, ગમે ત્યાં તમે જ્યાં પહેલાં દોરવો હોય ત્યાં આવી રીતના ઉપર અને નીચે એ જ માપથી અડધા કરતાં વધારે માપ લેવાનું, બરોબર. આવી રીતના બંને બાજુ D ને કેન્દ્ર લઈને બંને બાજુ ચાપ માર્યા. એ જ રીતે એ જ માપથી, માપ ચેન્જ કરવાનું નથી, E પર મૂકીને આ બંને ચાપને છેદે ને એ રીતના આપણે E ને કેન્દ્ર લઈને બંને બાજુ ચાપ મારવાના, બરોબર. ફરીથી જુઓ, D ને કેન્દ્ર લઈ અડધા કરતાં વધારે માપ લેવાનું, રેખાખંડ D નું અડધા કરતાં વધારે માપ, પછી D ને કેન્દ્ર લઈ બંને બાજુ ચાપ માર્યા. એ જ માપથી E ને કેન્દ્ર લઈ આ બંને ચાપને છેદે એ રીતને ઉપર નીચે બંને બાજુ ચાપ માર્યા, બરોબર. તો આપણે મુદ્દો લખવાનો કે રેખાખંડ D નો લંબ દ્વિભાજક રેખા XY દોર્યો, બરોબર. એટલે આપણે હવે રેખા XY, જો આ બંને બિંદુમાંથી પસાર થતી આ રેખા X અને Y દોરી, બરોબર. XY ને D ના એટલે રેખાખંડના D ને છેદ બિંદુને O નામ આપ્યું, એટલે બંને જ્યાં છેદે છે ત્યાં O નામ આપ્યું, બરોબર. હવે આપણી પાસે બે શિરોબિંદુ છે, બાકીના બે શિરોબિંદુ શોધવાના છે, બરોબર. તો આ વિકર્ણ થયો કે નહીં? બીજો આપણો થાય ને, બીજો વિકર્ણ. બીજો વિકર્ણ થશે. તો બીજો વિકર્ણ કયો છે? તો BN શોધવા માટે તો BN વિકર્ણ થાય તો આખા વિકર્ણનું માપ 5.6 છે, એનું અડધું કરી દઈએ તો આ બંને જ્યાંથી છેદે ત્યાંથી અડધું મૂકીને આપણે બંને બાજુ કરી દઈએ તો આખું વિકર્ણ બને કે નહીં? માટે O ને કેન્દ્ર લઈ એટલે આપણે BN છે 5.6, બરોબર. તો 5.6 નું ત્રિજ્યા અડધી કરી દઈએ તો 2.8 થાય. તો 2.8 તો પરિકરની મદદથી છે ને 2.8 માપ લેવાનું. કેટલું? 2.8. જો આ 5 છે, પછી 5 પછી 3 કાપા, તો 1 2 3, બરોબર. આ 3 કાપા, બરોબર. એટલા 3 કાપા લીધા.
એને છે ને ઓ ને કેન્દ્ર રાખીને બંને બાજુ આ જે રેખાખંડ આ રેખા XY આવી ને એને છેદે ને એ રીતના આમ ચાપ મારવાના. જો આ ચાપ માર્યો મેં, તમે જોઈ શકો. બરોબર, સેમ ઈ જ માપથી એની વિરુદ્ધ સાઈડ મારવાનો. જો માર્યો ચાપ. હવે આ બંને જે ચાપ આવ્યા ને એ આપણે આવ્યા, આ આવ્યો બી અને આ આવ્યો એન. તો આખો વિકર્ણ થઈ ગયો કેટલાનો? 5.6 નો. પછી માપી લેવાનો. જો 5.6. બરોબર, કેટલું આવ્યું? 5.6 આવ્યું. એટલે આપણો વિકર્ણ તૈયાર થઈ ગયો. તો મેં શું કર્યું? ઓને કેન્દ્ર લઈ ત્રિજ્યા 5.6. બરોબર, તો એ ત્રિજ્યા છે એને ભાગ્યા 2 કર્યા તો 2.8 થઈ જાય. ત્રિજ્યાના 2 ભાગ કર્યા, કેમ કે 2 સરખા સમબાજુ ચતુષ્કોણ છે એટલે બંને વિકર્ણ એકબીજાને પરસ્પર કાટખૂણે દુભાગે. એટલે એ વિકર્ણના મેં 2 ભાગ કરી દીધા. તો અહીંયા જ્યાંથી છેદે છે રેખા XY ત્યાંથી બંને બાજુ 2.8 નો ચાપ માર્યો. એટલે રેખા XY ને છેદતા બંને ચાપ દોર્યા. બંને ચાપ રેખા XY ને જ્યાં છેદે ત્યાં અનુક્રમે B અને N નામ આપ્યું. પછી આપણે બધા જ રેખાખંડ જોડી દઈએ. તો પહેલા DN જોડીએ, પછી NE અને પછી BN અને BD. આપણો સમબાજુ ચતુષ્કોણ તૈયાર થઈ ગયો. બરોબર, આ તમે 4 બાજુઓનું માપ માપશો ને તો સરખું જ આવે. જો સરખું ન આવે તો આપણી આ રચના ખોટી. બરોબર, ઈઝી છે. હજુ એક વખત સમજીએ એટલે તમને વધારે ખ્યાલ આવી જશે. બરોબર, હવે આપણે આ સ્વાધ્યાય 4.2 ની ત્રીજી રચના છે જેનું નામ છે સમબાજુ ચતુષ્કોણ PEND રચો. બરોબર, તો એની અંદર છે ને BN અને DN બંને વિકર્ણ આપેલા છે. એટલે કે BN તમે જુઓ તો ચતુષ્કોણના સામસામેના શિરોબિંદુ થયા. બરોબર, તમે જોઈ શકો BN સામસામેના શિરોબિંદુઓ છે, પાસેના શિરોબિંદુઓ નથી. એટલે BN વિકર્ણ છે અને D પણ વિકર્ણ છે. બંને વિકર્ણના માપ આપણને આપેલા છે. બંને વિકર્ણના માપ આપેલા છે. મેં આ બંને વિકર્ણના માપથી કાચી આકૃતિ દોરેલી છે. બરોબર, હવે આપણે ચતુષ્કોણ રચવા માટે કા 4 બાજુઓના માપ ને 1 વિકર્ણનું માપ હોવું જોઈએ, કા 3 બાજુઓનું માપ ને 2 વિકર્ણનું માપ હોવું જોઈએ. અહીંયા ખાલી 2 જ વિકર્ણ આપ્યા છે અને આપણે ચતુષ્કોણ રચવાનો છે. બરોબર, તો અહીંયા તમે જોઈ શકો આપણને અહીંયા હિન્ટ આપેલી છે સમબાજુ ચતુષ્કોણ. સમબાજુ ચતુષ્કોણ છે તો આપણે ત્રીજા ચેપ્ટરની અંદર ભણી ગયા કે લાસ્ટ ભણ્યા હતા કે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો છે ને પરસ્પર કાટખૂણે દુભાગે. એટલે કે બંને એકબીજાને કાટખૂણે દુભાગે એટલે 2 સરખા ભાગ કરે છે. બરોબર, તમે જોઈ શકો અહીંયા 2 સરખા ભાગ કરે છે. એટલે 2 સરખા ભાગ કરે એટલે આ વિકર્ણ 6.5 નો છે તો કેટલો થાય? 3.25 નો થાય આ એક ભાગ. એવી રીતના 2 સરખા ભાગ કરે એટલે પરસ્પર 2 એકબીજાને કાટખૂણે દુભાગે છે. તો અહીંયા સમબાજુ ચતુષ્કોણના BEND ના વિકર્ણો રેખાખંડ DE અને BEN પરસ્પર કાટખૂણે દુભાગે છે એટલે 2 સરખા ભાગ પડે. માટે D નો લંબ દ્વિભાજક દોરીને ચતુષ્કોણ BEND રચી શકાય. તો આપણે સૌ પ્રથમ શું કર્યું? DE 6.5 સેમીનો શું દોર્યો? 6.5 સેમીનો રેખાખંડ દોર્યો. બરોબર, 6.5 સેમીનો રેખાખંડ D દોર્યો. હવે એનો લંબ દ્વિભાજક દોરવાનો છે. કેવો? લંબ દ્વિભાજક. એટલે D ના 2 સરખા ભાગ પાડતો એક લંબ દ્વિભાજક દોરીએ. તેમાં શું કરવાનું? આપણે પરિકરની મદદથી છે ને રેખાખંડ D નું અડધા કરતાં વધારે માપ લેવાનું. અડધા કરતાં કેવું લેવાનું? વધારે માપ લઈને છે ને D ને કેન્દ્ર લઈને આ ચાપ દોરવાનો. બંને બાજુ ચાપ મારવાનો એ જ માપથી. હવે આ માપને ચેન્જ નહીં કરવાનું. એ જ માપથી E ને કેન્દ્ર લઈ એ બંને ચાપ દોર્યા ને બંને ચાપને છેદે એમ ચાપ દોરવાના. બરોબર, તો રેખાખંડ D નો લંબ દ્વિભાજક રેખા XY દોરો. પછી બંને ચાપ જ્યાં છેદે ને એ બિંદુમાંથી પસાર થતું એક રેખા દોરી. એ રેખાનું નામ આપ્યું રેખા XY. બરોબર, તો XY જ્યાં રેખાખંડ D ને છેદે છે ને ત્યાં નામ શું આપ્યું? O. બરોબર, હવે આપણે રેખા દોરાઈ ગઈ તો આ જ રેખા ઉપર આપણો બીજો વિકર્ણ પસાર થાય છે. બરોબર, તો એ વિકર્ણ દોરવાનો. તો આ સમબાજુ ચતુષ્કોણ છે માટે રેખાખંડના 2 સરખા ભાગ પાડે એટલે કે વિકર્ણના 2 સરખા ભાગ પાડે છે. બરોબર, તો આખો વિકર્ણ છે એના હું 2 ભાગ કરી નાખું તો O થી અડધો ભાગ આ અને અડધો ભાગ આ આપણે દોરી શકીએ કે નહીં?
બરોબર. તો આખો વિકર્ણ 5.6 છે. તો અહીંયા જો મેં મુદ્દામાં લખેલું છે કે ઓને કેન્દ્ર લઈ ત્રિજ્યા 5.6 ગુણ્યા 1/2 એટલે ભાગ્યા 2 એટલે 2.8 સેમી થયું. લઈને આ રેખા XY ને ઓને કેન્દ્ર લઈ 2.8 નો છે ને એક રેખા XY ઉપર બંને બાજુ ચાપ માર્યા. બંને ચાપ જ્યાં છેદે ને ત્યાં એક બાજુ B અને બીજી બાજુ N નામ આપ્યું. બરોબર. એટલે આપણા 2 શિરોબિંદુ મળી ગયા. ચતુષ્કોણના ટોટલ 4 શિરોબિંદુ આવી ગયા. એને જોડી દીધા. રેખાખંડ DN, રેખાખંડ NE, રેખાખંડ EB, રેખાખંડ DB. બરોબર. જોડી દીધા તો સમબાજુ ચતુષ્કોણ તૈયાર થઈ ગયો. આ સમબાજુ ચતુષ્કોણ એટલે કે આપણો ચતુષ્કોણ BEND ભાગ્યા મુજબનો સમબાજુ ચતુષ્કોણ તૈયાર થઈ ગયો. બરોબર. સેમ આવી રચના છે ને હું તમને PDF ની નીચે મેં આપેલી હશે, ઘરે ટ્રાય કરજો. બરોબર વિદ્યાર્થી મિત્રો.